સામગ્રી ઉમેરીને આજે આપણે બનાવીશું છાશનો મસાલો। તો ગરમીમાં ઠંડક આપતી એવી આજે આપણે છાશનો મસાલો બનાવીશું। તો ફ્રેન્ડ્સ, વેલકમ તમારું મારા ચેનલમાં। ફરી એક નવો વિડીયો લઈને આવી છું। ગમે તો લાઈક જરૂરથી કરી દેજો। તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ છાશનો મસાલો। તો એકદમ નવી રીતે જ આજે આપણે છાશનો મસાલો બનાવીશું। તો છાશનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તો ગેસ ઉપર મેં એક પેન રાખી દીધું છે, તેને આપણે હલકું ગરમ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે અહીંયા 2 ટેબલસ્પૂન અથવા તો 25 થી 30 જેટલા મરી એડ કરી દેવાના છે, આખા મરી અને કાળા મરી। ત્યારબાદ 1 વાટકી જેટલું જીરું એડ કરી દેવાનું છે। જો તમારી મસાલાની ક્વોન્ટિટી બહુ ઓછી હોય તો તમે અહીંયા જીરું અડધું લઈ શકો છો અને મરી પણ ઓછી ક્વોન્ટિટીમાં લઈ શકો છો। તો બંને અહીંયા તમે અડધા અડધા કરી લેજો। તો 1 વાટકી જેટલું મેં અહીંયા જીરું ઉમેરી દીધું છે અને 2 ટેબલસ્પૂન અથવા તો 25 થી 30 અહીંયા મેં ઉમેરી દીધી છે કાળી મરી। તો તેને આપણે ગેસ ઉપર શેકી લેવાની છે અને ત્યારબાદ આપણે તેને ઠંડી કરી લઈશું। હવે અહીં મેં લઈ લીધા છે ફુદીનો અને ધાણા। તો ફુદીનાને મેં સૂકવવા માટે ઘરમાં જ મૂકી દીધું હતું અને 3 થી 4 દિવસમાં કે પછી 2 દિવસમાં ફુદીનો સરસ એવો સૂકી ગયો છે અને ધાણાને સૂકતા 4 થી 5 દિવસ લાગશે। તો અહીં મેં ધાણાને પણ સૂકવી લીધા છે। તો આ બંને ઇન્ગ્રેડિયન્ટ આપણે છાશના મસાલામાં ઉમેરીશું અને છાશનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે। તો અહીં ધાણા અને ફુદીના બંનેને આપણે મિક્સરમાં પીસી લેવાના છે। તો અહીં મેં મિક્સરનું નાનું જે જાર આવે એ લઈ લીધું છે અને નાના જારમાં આપણે પહેલાં તો ફુદીનો એડ કરી દેવાનો છે અને ત્યારબાદ આપણે ધાણાને એડ કરી દઈશું। તો ધાણાની ક્વોન્ટિટી જો તમે થોડી વધુ રાખશો તો પણ ચાલશે, આ મસાલાનો ટેસ્ટ સારો જ આવશે। તો અહીં મેં બધા જ ધાણા તેની ડંઠલ સમેત ઉમેરી દીધા છે અને ડંઠલ સમેત મેં તેને સૂકવી લીધા હતા અને હવે તે બંને ઇન્ગ્રેડિયન્ટને મેં અહીંયા પીસી લીધા છે। તમે જોઈ શકો છો કે આંખોને ઠંડક આપે તેવો સરસ એવો ગ્રીન કલર આવી ગયો છે આ બંને ઇન્ગ્રેડિયન્ટનો। તો હવે આપણે અહીંયા તે જ મિક્સીના જારમાં ઉમેરીશું શેકેલું જીરું અને શેકેલા મરી, જે આપણે પેનમાં રોસ્ટ કરીને રાખ્યા હતા તે। ત્યારબાદ અહીં આપણે ઉમેરવાનું છે સંચર પાવડર। જી હા ફ્રેન્ડ્સ, તો 2 ટેબલસ્પૂન જેટલો મેં અહીંયા સંચર પાવડર લીધું છે। અહીં હું તેને મિક્સી જારમાં એટલા માટે ઉમેરી રહી છું કે તેનો પણ એકદમ સરસ એવો પાવડર થઈ જાય। જો તેનામાં ગાંઠા હશે તો સરસ એવો પાવડર બની જશે। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલો મીઠું એડ કરી દીધું છે। તો તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। હવે આપણે આજે ઉમેરીશું આજનો સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ, જે છે સૂંઠનો પાવડર। જી હા ફ્રેન્ડ્સ, સૂંઠનો પાવડર ઉમેરવાથી આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ વધી જશે। તો આ રીતે યુટ્યુબ ઉપર કોઈએ જ નથી બનાવ્યો છાશનો મસાલો। તમે આખો યુટ્યુબ ખંખોળી લેશો ને તો પણ આવા મસાલાની રેસિપી તમને નહીં મળે અને આ મસાલો બનાવીને તમે ચાટ મસાલા તરીકે પણ યુઝ કરી શકો છો। તો ગમે તે ચાટમાં તેને સ્પ્રિંકલ કરીને ખાશો તો પણ ખૂબ જ સારો એવો ચાટ મસાલા જેવો જ ટેસ્ટ આવશે અને આ મસાલાને તમે છાશમાં પણ વાપરી શકો છો। તો અહીં આપણો છાશનો મસાલો પીસાઈ ગયો છે। હવે આપણે એક ગળણી લઈ લેવાની છે અને તેનામાં આપણે તેને છાણી લેવાનું છે। જો વધારે તેનામાં ગાંઠા કે પછી ન પીસાણું હોય તો અહીં આપણે તેને છાણી લેશું તો બધું જ જે નહીં પીસાણું હોય એ ઉપર આવી જશે। તો અહીં તમે જોઈ શકો છો કે મેં એકદમ જે નાના કાણાવાળી ગળણી આવે છે તે લઈ લીધી છે અને એની મદદથી હું તેને છાણી રહી છું। જો તમારા પાસે આવી ગળણી ના હોય તો આપણો જે લોટ છાણવાનો હરવારો આવે છે તેનાથી પણ તમે તેને છાણી શકો છો। તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો બારીક થઈ ગયો છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે કંઈ જ ઉપર નથી રહ્યું, બધું જ સરસ રીતે પીસાઈ ગયું છે। તો હવે આ મસાલાને તમે ફ્રીજમાં કે પછી ફ્રીજની બહારે 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો। આ મસાલો બિલકુલ ખરાબ નથી થતો। તો આ મસાલાને મેં ડીશમાં સર્વ કરી દીધો છે। તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો। હવે આ જ મસાલાની આપણે આજે મસાલા છાશ બનાવીશું તો ખૂબ જ સરસ એવો મસાલા છાશનો ટેસ્ટ આવશે। તો અહીં મેં એક વાસણ લઈ લીધું છે માટીનું, તેનામાં આપણે જામેલું દહીં ઉમેરી દઈશું। તો દહીં કેવી રીતના જમાવું એનો વિડીયો મેં હાલ જ
ચેનલ ઉપર અપલોડ કર્યો છે અને તમે લોકો બધાને ખૂબ જ પસંદ આવ્યો છે. તો જો તમને દહીંની રેસિપી જોવી હોય, ઘાટા દહીંની રેસિપી, તો મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. અહીં મેં 3 થી 4 ચમચી જેટલું દહીં વાસણમાં ઉમેરી દીધું છે. હવે આપણે તેને વિસ્કરની મદદથી એકદમ સરસ એવું પાતળું કરી લઈશું, ફેટી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે દહીં આપણું એકદમ સરસ એવું ફેંટાઈ ગયું છે. હવે આપણે તેનામાં એડ કરીશું છાશનો મસાલો. તો 1/4 ટીસ્પૂન જેટલો એડ કરી દઈશું, કે પછી તમારી છાશની ક્વોન્ટિટી વધારે હોય તો તમે થોડો વધારે પણ એડ કરી શકો છો. તો એ તમારા ટેસ્ટ એકોર્ડિંગ એડ કરી દેવાનું છે. ઉપરથી થોડું એવું પાણી કે પછી બરફ એડ કરી દઈશું. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું, વિસ્કરથી બ્લેન્ડ કરી લઈશું, એટલે એકદમ સરસ છાશમાં છાશનો મસાલો ભળી જશે અને છાશનો ટેસ્ટ જે છે ખૂબ જ સારો એવો આવશે. ગાર્નિશિંગ માટે ઉપરથી થોડો એવો આપણે છાશનો મસાલો એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો? મને જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો કોઈ પણ કારણસર ગમ્યો હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.